ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुदः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमु उपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः श्रीभगवानुवाच परं भूयः प्रवक्ष्यामि ज्ञानानां ज्ञानमुत्तमम् यज्ञात्वा मुनयः सर्वे परां सिद्धिमितो गताः तो टीकाकर समझाओ क्या अध्याय में भगवान प्रकृति प्रवृत्ति सामर्थ्यम प्रकृति क्या प्रकार प्रवृत्ति करी सके छे एनु सामर्थ्य सर्जन करो वगैरह बंधन करो मुक्त करो तद गुण विभागम प्रकृति जे गुणों ने मिल रही छे ए गुण विभाग ये विविध प्रकार गुणों गुणानाम स्वरूपम प्रत्येक गुण नुसु स्वरूप छे कार्यम छे बंधकत्वम प्रत्येक गुण के विरुद्ध जीवात्मा ने कई रीते बंधन करे छे स्वस्व उत्कर्षेण परस्पर अभिभावकत्वम किंतु प्रत्येक गुण नु जारे उत्कर्ष थाय छे એ ગુણ જ્યારે પ્રબળ બને છે કેવી રીતે બીજા બે ગુણને એ દબાવી દે છે અને પોતે પ્રબળ બનીને પોતાનો પ્રભાવ ઉત્પન્ન કરે છે તત ફેલ ફલભેદમ છે આ પ્રકારે સત્વગુણ જ્યારે પ્રભાવવાણી ભાવવંતો થાય ત્યારે સુફળ થાય રજોગુણનો પ્રભાવ તો સુફળ મળે તમોગુણનો ફલભેદમ છે ગુણબદ્ધસ્ય ફલમ ગુણ બંધાયેલો છે એનું ફળ શું તદ મુક્ત આવે અને જે ગુણ મુક્ત થયો છે એનું શું ફળ
गुणमुक्त से लक्षण त्रिगुणातीत गुणमुक्त से अनुसूल लक्षण से अर्थात केवल कह चिन्हों नोखी सकाय कह चिन्हों ने बीजा बदा करता जुदो पाड़े से गुणातिक्रमण उपाय चाहे आ त्रण ने गुण अतिक्रमण काम करूँ पर कम थवु उपाय एक सर्व आ बधुज आ चौदमा अध्याय में भगवान कहसे ना बदी चर्चा मूल क्या है कारण गुणसंगोस्य सदसद योनि जन्मसु पुरुष प्रकृतिस्थो ही आ पुरुष छे परमात्मा छे प्रकृति में रहेलो अर्थात प्रकृति में अहम भाव जरा धरावे इतने गुण में अहम भाव धरावे एक अहम भाव छे गुण तादात्म्य छे एक पुनर्जन्म कारण बने सारी नरसी योनि में सत्वगुण में तादात्म्य ने मृत्यु पावे तो सारी योनि में रजोगुण में तादात्म मृत्यु पावे तो मध्यम योनि में मनुष्य योनि में तमोगुण में तादात्म मृत्यु पावे तो अधो योनि में आ प्रकार बात समझाओ भगवान ये वाक्य से तेरमा अध्याय एने बधी रीते स्पष्ट करा माटे आ चौदमो अध्याय से टीकाकर कहसे के तेरमा अध्याय में जो भगवान ने उपदेश करो क्षेत्र ने क्षेत्रज्ञ विभाग प्रकृति पुरुष नो विभाग ये जाने से अर्थात पोता क्षेत्रज्ञ जाने से चैतन्य जाने से ब्रह्म अभिन्न जाने से इन्हें कई ऐसी कोई ज्ञान नहीं जरूर से अर्थात ब्रह्म ज्ञान थे पी ये ब्रह्म ज्ञान निष्ठा में जो प्रतिबंधको है अवरोधो से इन्हें दूर करने ज्ञान जो है खरेखर तो ब्रह्म ज्ञान उत्पन्न थवामां ज अवरोध है निष्ठा की बात जवा दो आ बदा तो ब्रह्म ज्ञान उत्पत्ति में प्रतिबंधक है एटले ए जीव ने ब्रह्मना ऐक्यना ज्ञान में શું છે એ જ્ઞાન ઉત્પન્ન થવા દેતું નથી અને જ્ઞાન જન્મ્યા પછી એ કયા પ્રતિબંધકો છે જે જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવા દેતા નથી એ પણ જાણવું જોઈએ અર્થાત કોણ આપણા શત્રુઓ છે આપણા ધ્યેયની પ્રાપ્તિ વંચિત રાખે છે ये तो ठीक छे पण शू छे जे आपणे आ दुःखनु संसारनु कारण छे आ बधु ज्ञानना गुणो जे छे ए कया छे प्रतिगुण क्या प्रमाण कार्य करे असर उत्पन्न करे छे आ बधाने एमांथी क्या मुक्त थवू आ ज्ञान पण अत्यंत जरूरी छे एटले ज्ञान शब्दनो अर्थ अहींया टीका करे आ प्रकारनो ज्ञान एवो करे फरी पाछो हे अर्जुन भू परम भूय प्रवक्षामि ज्ञानानाम ज्ञानमुत्तमम बधा ज्ञानोमां सर्वथी श्रेष्ठ ज्ञान छे कोने माटे आजे प्रतिबंधकथी मुक्त थवा माटे एने माटे बधा माटे नहीं तो एने माटे बीजा बधा ज्ञानो सांख्य कर्मयोग ए बधा तुलनामां आ ज्ञान छे ए चढ़ियातुं उत्तम छे कारण के आ ज्ञान हे तो कि आप प्रतिबंधकों में अवरोध में विघ्न में मुक्त थीशु ज्ञान प्राप्त कर सकीश ज्ञान में निष्ठा प्राप्त कर सकीश ये वास्तव में तो ब्रह्मज्ञान सर्वोत्तम है छता ये ब्रह्मज्ञान तेरे उद्भवी सके तेरे स्थिर थी सके જ્યારે આ જ્ઞાન પણ હોય જે જ્ઞાનથી આપણે પ્રતિબંધકો દૂર કરી શકીએ છીએ જ્ઞાત્વા મુનિ સર્વે પરામ સિદ્ધિમિતો ગતા
જે આ ગુણો અને એનું કાર્ય એ બધી આખી વ્યવસ્થા જાણીને માત્ર સમજીને જ નહીં પરંતુ અમલમાં મૂકીને યત કર્તવ્ય કેવી રીતે તમોગુણમાંથી રજોગુણમાં અને રજોગુણ સત્વગુણમાં કેવી રીતે આપણા વ્યક્તિત્વને ધીમે ધીમે પરિવર્તિત કરવું અને સત્વગુણનું પ્રાધાન્ય પ્રાપ્ત થયા પછી કે તેને પર ઉઠવું જે ત્રિગુણાતીત છે નિસ્ત્રય ગુણ્યો ભાવ ત્રણેય ગુણ પર આત્માનું જ્ઞાન કેમ પ્રાપ્ત કરવું કેવું નિષ્ઠા પ્રાપ્ત કરવી આવું કરીને માત્ર જાણીને જ નહીં પરંતુ તજ્ઞાનેન યત કર્તવ્ય આવું સમજ પ્રાપ્ત થયા પછી એને અમલમાં મૂકીને એનો લાભ લેવો જેથી જ્ઞાનનું પ્રયોજન છે આપણને મુક્ત કરવા એ પ્રયોજન સિદ્ધ થાય તો આ જ્ઞાનથી પરામ સિદ્ધિ વિદેહ મુક્તિ પ્રાપ્ત કરી છે મહાપુરુષે વાદ કહે છે 742 પાનથી યજ્ઞાત્વા મુનિયસર્વે પરામ સિદ્ધિ ઇતો ગતાઃ યજ્ઞાત્વા જે જ્ઞાન પ્રાપ્ત કરીને મુનિઓ બધા જ મુનિઓ પરમ સિદ્ધિને વિધેય કૈવલ્યને પ્રાપ્ત થયા છે તો એના સંદર્ભમાં કે જે ઉક્તમ પુનરાવૃત્તિ તત્વાદ પુરિત્વાદિ વિશેષણે વિધેય મુક્તે પરત્વમ તો વિધેય મુક્તિ કેમ સર્વશ્રેષ્ઠ છે પુનરાવૃત રહિતત્વાદિ વિશેષણે કંઈ યદ ગત્વાન નિવર્તનતે વિધેય મુક્તિ પ્રાપ્ત થયા એટલે સંસારમાં વળી પાછા ફરવાનું નથી તો વિધેય મુક્તિની જે શ્રેષ્ઠતા કહી આમ તો જ્ઞાનની શ્રેષ્ઠતા કહી ચાલો પણ અહીંયા હવે કહે છે વિધેય મુક્તિની શ્રેષ્ઠતા કહી પરામ સિદ્ધિમ કહેવાને ઇત આ જ્ઞાન પ્રાપ્ત કરીને એને અમલમાં મૂકીને મુનિઓ પરમ પરમ સિદ્ધિને અર્થાત વિદેહ મુક્તિને પ્રાપ્ત કરે છે કેમ કે વિદેહ મુક્તિને પરમ સિદ્ધિ કેમ આવી તદેવ વિસ્પષ્ટ કેવી રીતે વિદેહ મુક્તિ સર્વશ્રેષ્ઠ છે એ સ્પષ્ટ કરે છે મોક્ષ ભી તત્સિદ્ધે એવ યત્ન કર્તવ્ય સૂચયેતું તો વિદેહ મુક્તિની શ્રેષ્ઠતા ભગવાન બતાવે છે તેથી મોક્ષોને એ પ્રાપ્ત કરવા માટેનો ઉત્સાહ જન્મે પ્રેરણા જન્મે એ પ્રયત્ન ઉદ્યત થાય એ માટે ભગવાન એટલે આ એક શૈલી છે આપણે જેનું પ્રતિપાદન કરવા માગીએ છીએ એની આપણે પ્રશંસા કરીએ અને એ રીતે આપણે અન્યને એમાં પ્રેરીએ તો હવે બીજો શ્લોક કહે છે ઇદમ જ્ઞાનમુપાશ્રિત્ય મમ સાધર્મ્યમાગતાઃ સર્ગેપ્ય નોપજાયન્તે પ્રલયેન વ્યસંતિ ચ ઇદમ જ્ઞાનમુપાશ્રિત્ય આ જ્ઞાન પ્રાપ્ત કર્યું કહ્યું જ્ઞાન પાછું પેલું ગુણ અને કાર્યનું જ્ઞાન એટલે બ્રહ્મજ્ઞાને સમજવાનું પણ કારણ કે બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિમાં અને બ્રહ્મજ્ઞાનની નિષ્ઠામાં આ જ્ઞાન આવશ્યક છે માટે એ જ્ઞાન પ્રાપ્ત કરીને એની સમજને અમલમાં મૂકીને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરીને જ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત આવું સમજવાનું આપણે મમસ વિદેહ મુક્તિને પ્રાપ્ત કરે મમ સાધર્મ્યમ આગતાઃ સાધર્મ્ય એટલે મારા જેવો ધર્મને એટલે મારા સ્વરૂપને પ્રાપ્ત કરે છે એનું અર્થ કરો મારા ધર્મને એટલે મારા સ્વરૂપને પ્રાપ્ત કરે છે તો વિદેહ મુક્તિ કોને કહેવાય સંસાર મુક્તિ કોને કહેવાય સર્ગે પેનો ઉપજાયંતે પ્રલયન વ્યસંતિ ચ પછી જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ થાય એક તો
મહાઉત્પત્તિ મહાપ્રળય એવું કહેવામાં આવ્યું. નાના મોટા પ્રકારની ઉત્પત્તિ છે આપણે જન્મીએ વગેરે, પણ બ્રહ્માજીનો, પણ આ તો પ્રકૃતિ લય થાય એને આપણે મહાપ્રળય કહીએ. પ્રળય એને વ્યસનથી છે, આવો પ્રળય થઈ જાય એટલે બધા લોકો મૃત્યુ પામે ટૂંકમાં. તેથી બધી વસ્તુ અત્યંત વ્યથા પામે, કારણ કે આ બધા સંહારાત્મક જે પરિબળો છે અત્યંત અત્યંત પ્રયુક્ત બને, પ્રબળ બને, અને બધા સંહારને, બધાનો સંહાર થઈ જાય એટલે બધી જ વસ્તુ અત્યંત વ્યથા પામે, દુઃખ પામે, પીડા પામે. અને ઉત્પત્તિમાં એ પીડા તો રહેલી જ છે. એટલે આ જીવન મુક્ત કે વિદેહ કૈવલ્ય પ્રાપ્ત કરેલા મહાપુરુષો જ્યારે પ્રકૃતિ એની પણ ઉત્પત્તિ થાય ત્યારે એમને ઉત્પત્તિ થતી નથી અને પ્રકૃતિનો લય થાય ત્યારે કોઈ વલય વ્યથા થતી નથી. ટૂંકમાં ફરી જન્મતા નથી, જન્મ મૃત્યુના ચક્રથી મુક્ત થાય છે. તો આ સમજાવતા ટીકા કરે છે, ઇદમ જ્ઞાન ઉપાશ્રિત્ય. ઇદમ એટલે આ જ્ઞાન ઉપાશ્રિત્ય પ્રાપ્ત કરીને. આ એટલે કયું જ્ઞાન? વક્તું વક્રાંતમ, ટૂંકમાં જે કહેવાનો ભગવાને પ્રારંભ કર્યો. પહેલા શ્લોકમાં પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનામ જ્ઞાનમુત્તમમ, ઉત્તમ જ્ઞાન માટે ઉપક્રમ કર્યો, પ્રારંભ કર્યો, જેનો ભગવાને પ્રસ્તાવ મૂક્યો. પ્રવક્ષ્યામિ પ્રકર્ષણ વક્ષ્યામિ, હું તને વિગતવાર કહીશ. એ જ્ઞાન ઉપક્રાંતમ એટલે જેનો ઉપક્રમ થયો છે, જેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે, પ્રતિજ્ઞા થઈ છે, એ જ્ઞાન. કયું જ્ઞાન? ગુણ તત્ કાર્ય વિષયમ. એટલે ગઈકાલે કહ્યું તે પ્રમાણે આ ટીકાકાર સ્વદ્માદિનો મુખ્ય વિષય આ ગુણોનું જ્ઞાન માને છે. ગુણાતીતનું જે જ્ઞાન છે, આત્મજ્ઞાન, એને કરતા પણ આ ગુણોનું જ્ઞાન એ આ વિષયનો મુખ્ય, આ અધ્યયનનો મુખ્ય વિષય માને છે. અને તેથી એ જ્ઞાન કહેવાનો ભગવાને ઉપક્રમ કર્યો. હવે એ વિષય ભગવાન પ્રવચન કરે છે. જ્ઞાનમ ગુણ તત્કાર્ય વિષયમ મુક્તિ હે પરમ કારણમ, એને મુક્તિનું પરમ કારણ કહ્યું. હવે સમજવાનું કે ખરેખર તો આત્મજ્ઞાન મુક્તિનું કારણ છે, પણ આ જ્ઞાન હોય તો જ આત્મજ્ઞાન જન્મે. એટલે આ જ્ઞાન હોય એનો અમલ થાય તો આત્મજ્ઞાન જન્મે અને આત્મજ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત થાય. ઉપાશ્રિત્ય, એનો ઉપાસ, એનો આશ્રય લઈને, એનું અનુષ્ઠાન કરીને. ગુણ તત્કાય જ્ઞાનને એટલે અનુષ્ઠેયમ, માં આ ગુણોનું જ્ઞાન એ કંઈ કરવાની વસ્તુનું તો જ્ઞાન છે, પણ ગુણ અને એના જે કાર્ય છે બંધન અને એમાંથી મુક્ત કેમ થયું એ બધું જાણીને, એ અનુષ્ઠ એક પછી જે કરવા અનુષ્ઠેયમ તો એ જે કરવાનું છે કેમ, તેવી રીતે કેવું સત્વગુણને આપણે પ્રબળ બનાવવાનું છે અને એ પછી જ્ઞાન દ્વારા મુક્તિ પ્રાપ્ત કરવાની છે, એ કરવાનું છે. એ અનુષ્ઠેયમ તદ ઉપાશ્રિત્ય, એ અનુષ્ઠાનનો આશ્રય લઈને, માત્ર જ્ઞાનનો આશ્રય લઈને નહીં, માત્ર આ ગુણો બધાની અસર જાણવા માત્રથી નહીં. એટલા પેલું જ્ઞાન તો આ મુખ્ય અર્થમાં બ્રહ્મજ્ઞાન આશ્રય લેવાથી જ મુક્ત થઈ જાઓ. હવે હમણાં જ્ઞાનનો અર્થ આવો કર્યો, આ જાણવાથી કશું થાય નહીં. એ આ કેવું જ્ઞાન જાણ્યા પછી કે કરવું પડે, એ જ્ઞાન એવું છે બ્રહ્મજ્ઞાન, જે જાણવા માત્રથી જ આપણું ધ્યેય સિદ્ધ થાય. બાકી આ બધું જ્ઞાન કેવું છે? કરવાનું જ્ઞાન છે. જાણ્યા પછી એનું આચરણ કરવું પડે, અનુષ્ઠાન કરવું પડે, એટલે વારંવાર સ્પષ્ટ કરવું પડે. આ જ્ઞાન પ્રાપ્ત કરવા માત્રથી નહીં, ભલે ભગવાન જે કહેતા હોય જ્ઞાન, પણ છતાં આવા જ્ઞાન આવો અસર કરે તો પછી
ज्ञानेन यद अनुष्ठेयम् तद उपासित्य आ गुणों अने कार्यनु ज्ञान प्राप्त कर्या पछी एनु अमलमां मूकवानो ने शुं करवानो क्या प्रकार ना એટલે दैवी संपत्ति दैवी वृत्ति आसुर वृत्ति केम आसुर वृत्ति दूर करवी दैवी वृत्ति ने पुष्ट करवी इमण क्या प्रकार ने मूल्य होवो जोईए केवुं वर्तन होवुं जोईए આ બધું કર્મયોગ બધા યોગ આવી જાય ઉપાસિત્ય એ પ્રકારની જીવન રીતેનો આશ્રય લઈને એ પ્રકારની આધ્યાત્મિક સાધનાનો આશ્રય લઈને ગુણત્રય તત્કાર્ય જ્ઞાનેન નિરંતર બ્રહ્મનિષ્ઠા ગુણત્રય અતિક્રમણ કૃત્વા ટૂંકમાં આ જ્ઞાન પ્રાપ્ત કરીને અનુષ્ઠાન કરીને આચરણ કરીને એનો લાભ મેળવવાનો આ તો કર્મનું જ્ઞાન છે અને કર્મના જ્ઞાની કર્મ કરવું પડે એનું જે ફળ મળે ગુણત્રય અતિક્રમણ કૃત્વા આપણે આપણા શત્રુને જાણીએ એટલે શત્રુ કેમ મુક્ત થવો આ ત્રણેય ગુણો બંધન કરનારા છે એટલે ભગવાને મુક્તિનું વર્ણન કર્યું કે જે પ્રાપ્ત કર્યા પછી વળી એમની પાછું સંસારમાં આવવું પડતું નથી એટલે એનાથી પ્રોત્સાહિત થઈને તમારે પરિણામ પ્રાપ્ત કરવું હોય તો આ જ્ઞાન પ્રાપ્ત કરીને એને અમલમાં મૂકીને એ દ્વારા બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરીને નિષ્ઠા પ્રાપ્ત કરીને વિદેહ મુક્તિ પ્રાપ્ત કરવી એ પ્રકારે કરીને ગુણ અતિક્રમણ ટૂંકમાં ત્રણ ગુણ જ્ઞાન શા માટે છે એ ગુણનું અતિક્રમણ કરીએ અને પર થઈ જઈએ મુક્ત થઈ જઈએ માટે છે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ આ સ્થૂલમ અનુ અહ્રસ્વમ ઇત્યાદિ શ્રુતિ પ્રસિદ્ધસ્ય નિર્વિશેષ્ય મમ મમ સાગર એટલે મમ એટલે પેલો ભગવાન તો જોઈએ જ નહીં એમને એ મમ એટલે તો નિર્વિશેષ બ્રહ્મ જ જોઈએ હવે ભાઈ મમ શું આવ્યું છતાં નિર્વિશેષ બ્રહ્મ તો આ ભગવાન કહી રહ્યા છે ભગવાન ઈશ્વર તરીકે પણ પછી ઈશ્વરનો સ્વીકાર તો કરવો પડશે પણ આ જ્યારે ભગવાન ઈશ્વર તરીકે નથી કહેતા કહી રીતે કહે છે મમ એટલે સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ સત્ય સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ અનંત એ સત્ય શબ્દ છે જ્ઞાનમાં બધા વિશેષતા દૂર કરે જ્ઞાન શબ્દ છે સત્યની વિશેષતા દૂર કરે અનંત શબ્દ પહેલાં બંધની વિશેષ એ ટૂંકમાં આ ત્રણેય શબ્દો છે એ બધા પ્રકારની વિશેષતાઓ દૂર કરીને નિર્વિશેષ પરમ બ્રહ્મનું નિરૂપણ આત્મદરી આત્મરૂપે કરે છે એમાં મહાવાક્ય એટલે કે આવી રીતે આ જીવ બ્રહ્મના ઐક્યને પ્રગટ કરવાનું વાક્ય અખંડ અર્થબોધક વાક્ય આ સ્થૂલમ અનાણું એ દ્વારા બધા પ્રકારના વિશેષનો આત્મામાંથી નિષેધ થાય છે ઇત્યાદિ શ્રુતિ પ્રસિદ્ધસ્ય નિર્વિશેષસ્ય મમ આ પ્રકારે શાસ્ત્રમાં પ્રસિદ્ધ નિર્વિશેષ બ્રહ્મ અહીં જે કહ્યું એ બધું નહીં ટૂંકમાં મત્તઃ પરતમ એને મયી શ્રમ ઇદમ પ્રોક્તમ સૂત્રે મણિગણા એવ અહમ કૃષ્ણ જગત પ્રભવ પ્રયસ્તતા આ શ્રુતિ પ્રસિદ્ધ છે ટૂંકમાં એવું નિર્વિશેષ મમ પરસ્ય બ્રહ્મ સાધર્મ્યમ પૂર્ણત્વમ હું જે પરમ બ્રહ્મ છું એની સાધર્મ્ય એટલે સમાન ધર્મતા તો મારો ધર્મ કયો છે નિર્વિશેષનું પૂર્ણત્વ કારણ કે નિર્વિશેષ એટલે બધા પ્રકારની વિશેષતાઓથી બધા પ્રકારની મર્યાદાથી મુક્ત અનંત પૂર્ણ નતું તો કે નહીં તો સાધર્મ્ય એટલે સમાન જાતિ પ્રાપ્ત કરવી વગેરે નતું સમાન જાતિ રૂપાધિમત્વમ મારા જેવા થાય એવું નહીં હું જ થાય આમ તો ભગવાન મારા સમાન ધર્મને પ્રાપ્ત કર્યો તો કેવું નહીં હું જ મને સમાન ધર્મ નહીં મારા સ્વરૂપને પ્રાપ્ત કરાય નતું સમાન જાતિ રૂપાધિમત્વમ મારા જેવા જ પ્રતિ જાતિ વગેરે પ્રાપ્ત કરે રૂપ પ્રાપ્ત કરે એવું નહીં નિર્વયવસ્ય નિર્ગુણસ્ય નિર્વિશેષસ્ય બ્રહ્મણ જાતય ધર્મ અસંભવા
ये भगवान जारे भगवत गीता में हूँ ये सर्वनाम प्रयोग करे तेरे द्वारा शनो निर्देश करे जाने में बहुत महत्व है। शू कर कोई कहम के भगवान श्री कृष्ण कही रहा है एन मार एज परम ध्येय सुप्रीम गॉड हेड कोई भगवान से तो ईश्वर सगुण ब्रह्म तरी कही रहा है ये ध्येय से भगवान निर्गुण निर्शेष ब्रह्म रूप कही रहा है। इतने हूँ आम तो भगवान हूँ शब्द नो अर्थ जुदो तो थत होना संदर्भ में ये करवा हो आ टीका आधार लगभग बधे ज हूँ अर्थ निर्विशेष ब्रह्म एवं करो एट्ले कोई जाति वगैरह हो साधर्म एट्ले मारा धर्म एट मारु स्वरूप प्राप्त करव पूर्णता प्राप्त करवी तो सजातीय रूपे चतुर्भुजत्वादि धर्मवत्ते विदुषोपि ब्रह्मण समान धर्म तो वक्तुं शक्य थे। तो वैष्णव आचार्य भिन्न भिन्न प्रकार की मुक्ति की बात करे छे। सालोक्य सामीप्य सारूप्य सायुज्य सालोक्य एटले भगवान जे लोक छे लोक में छे जेम के वैकुंठ ए लोक ने प्राप्त करवो भगवान साथ एज लोक में हो सामीप्य भगवान समीप जेवो एमने अलंकार वगैरह बनवो सारूप्य भगवान जो रूप प्राप्त हो चतुर्भुज वगैरह प्राप्त करो ना पार्षद हो भगवान जो रूप हो जय विजय पार्षद होता वगैरह भगवान जो चतुर्भुज एवं रूप एम हो सायुज्य भगवान एक अंग बनी जाव आ प्रकार मुक्ति की बात थे तो ये बुध नहीं सजाती रूपे चतुर्भुजत्वारी धर्मवत्व विदुषोपी ब्रह्मण समाधान तो वक्त शक्य है। तब तो क्या प्रकार की उपासना करो एना पर आधार राखे ज्या आ प्रकार भगवान जेवा थानू हो तो पीछे हमेशा में थानू मैं कर्म आए उपासना आए ये भगवान ना चतुर्भुज वगैरह स्वरूप उपासना थी हो तो ये प्रकार रूप भगवान भक्त प्राप्त करे। भगवान जरा साधर्मनी बात करे तरह एनो अर्थ आव थी सके कि आ भगवान भक्त है ये चतुर्भुज वगैरह चतुर्भुजत्व वगैरह रूप प्राप्त करे तो क्यों कही सक अजातम अभूतम ते मम अर्थ शू करो अजातम अभूतम अप्रतिष्ठितम अशब्दम अस्पर्शम अरूपम अरसम अगंधम अव्ययमिति अप्राणम अमुखम अश्रोत्रम अवाक अगम अमनः अतेजस्कम अचक्षुष्कम अगोत्रम अशिरस्कम अपाणिपादम इति इन्हों पाणीपाद त्या सुधी कहूँ पाणीपाद पाणीपाद हाथ पग नहीं बीजू बस बराबर वाणी नहीं हाथ पगे नहीं जो हूँ छू मारे हाथ पग प्राप्त कराया अनुर्थ ना थे यो मारो धर्म है मारो धर्म आ से हूँ हाथ पा वगारनो टूक में यदि सर्वधर्म निषेध श्रवणात आ प्रकार भगवान में बधा धर्म निषेध श्रवण शास्त्र क्या है प्रतिपादन करे ब्रह्म दुष्य धर्म एटले ब्रह्म परमात्मा क्या दुष्य न हो सके जो भगवान चतुर्भुज स्वरूप धरावतो हो तो दुष्य एट्ले अपना साक्षात्कार एवं ज्ञान विषय बने अहो ब्रह्म जो भगवान निर्विशेष है क्यार दुष्य एट इंद्रियों ज्ञान विषय ना बने अरे दिव्य चक्षुनों को विषय ना बने आत्मस्वरूप है तद्वत्व परिच्छिन्नत्व सायवत्व अनित्यत्व दोष प्रसंग कभी तो भगवान पर जो दुष्य बने उन्होंने विषय बने तो आया राम गया राम वेदांत इनके आया न गया भगवान हम तो वहीं रह गए भगवान आया नहीं हूँ तो त्या त्याज रह गया इन्हें परिच्छिन्न भगवान पर क्या बनी जाए आना जना थी जाए काम परिच्छिन्न थाय परिच्छिन्नत्व सावयव अनेक अवयव धरावना हो तो क्या बनी जाए नश्वर बनी जाए
અનિત્યત્વાદી તો અનિત્ય બની જાય. કારણ કે જ્યારે મહાપ્રલય થાય ને ત્યારે કોઈ અંગ પણ ના રહે, આયુધ પણ બધી વસ્તુનો લય થઈ જાય. એટલે આ બધા દોષ આવે જો ભગવાનને આ પ્રકારે સગુણ કે સવિશેષ કે રૂપરહી સહિતનો માનવામાં આવે. આકાશવત સ્વર્ગતસ્ય નિત્યઃ, તો નહીં તો અનિત્યત્વ આવે. તો આ તો કહે છે નિત્ય પરિચ્છિન્નત્વ આવે. સર્વગત સાક્ષી ચેતા કેવલો નિર્ગુણસ્ય, ભગવાન સાક્ષી છે, બધાને ચેતનવંતા કરનારો છે, કેવલ અદ્વિતીય છે, નિર્ગુણ છે. ઇત્યાદિ સુધિ વિરોધ પ્રસંગાત છે. ટૂંકમાં સાધર્મ્યમ એનો અર્થ ભગવાન જેવા ધર્મ, ભગવાનની ઉપાધિ કે એવા ગુણ ધરાવનાર માનીએ તો પછી આ બધા દોષ આવે, તો પછી પેલી પરમ સિદ્ધિ જે છે વિદેહી કૈવલ્યમ એ પ્રાપ્ત ના થાય. તો ભગવાન જે જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે એ વિદેહી કૈવલ્યમણે પ્રદાન કરી રહ્યા છે, અને તો પછી એ જ્ઞાનનો અર્થ આવું થાય સગુણ બ્રહ્મના જ્ઞાન, તો પછી એ વસ્તુ ના થાય. મમ સાધર્મ્યમ એટલે તસ્માત બ્રહ્મ સાધર્મ્યમ પૂર્ણત્વમ એવ, બ્રહ્મ સમાનતા એટલે પૂર્ણતા. કોઈ નામ રૂપમાં વિશેષમાં અવય વિશેષમાં સમાનતા એવું નહીં. પૂર્ણમદ પૂર્ણવિધિ શ્રુતે, અધ પરમાત્મા પૂર્ણ છે, એકદમ જીવાત્મામાં પૂર્ણ છે, બધું પૂર્ણ છે. મમ સાધર્મ્યમ આગતા, સાધારણ પૂર્ણત્વ આગતા. આ જ્ઞાન પ્રાપ્ત કરે કોઈ ગુણોનું એના કાર્યનું, એ જ્ઞાન પ્રાપ્ત કરીને એને અમલ મૂકીને તો પૂર્ણત્વને પ્રાપ્ત કરો. મહાભાવ પ્રાપ્ત મુનય બ્રહ્મવિદ્યતે, આ મારા મારી સમાનતાને મારા સ્વરૂપને પ્રાપ્ત થયેલા જે મુનિઓ છે, બ્રહ્મવિદ્યતીઓ છે. સર્ગે પીનો ઉપજાયંતે, સર્ગે મહદાદી પ્રાકૃત સૃષ્ટો આપી. સર્ગ એટલે પ્રકૃતિમાંથી, એટલે મહા ઉત્પત્તિ, મહા મહાસર્જન. જ્યારે પ્રલયનો અર્થ એ છે કે બધા ગુણોનું શું થયા, સામ્ય થઈ જાય, એને પ્રધાન કહેવામાં આવે. ત્યારે કોઈ પ્રકારની પ્રવૃત્તિ ના હોય, એ ગુણોમાં વિષમતા આવે ત્યારે પછી સર્જન શક્ય, ત્યારે એને પ્રકૃતિ કહેવાય. પ્રકર્ષેણ કૃતિયોગ્યત્વાત, એ ગુણોમાં વિષમતાનો એવો અણસારો પણ આવે ત્યારે બધી પ્રવૃત્તિ શરૂ થાય. અને પછી એમાં મહત્તત્વ વગેરે મહદાદિ પ્રાકૃત સૃષ્ટવપી, પ્રાકૃત પ્રકૃતિનો વિકાર, આ મહદ અહંકાર વગેરે પ્રકૃતિના વિકારો છે, એની સૃષ્ટિ જ્યારે થાય ઉપજાયંતે ત્યારે આ મહાપુરુષો જન્મતા નથી. કેમ? જની બીજમ પ્રકૃતિ અતીત્ય ચિત એક રસામ એ રસામ પ્રાપ્તત્વા. જની એટલે જન્મ, જની બીજ એટલે જન્મનું બીજ, જન્મનું કારણ. આ પ્રકૃતિ છે એ જ બધા જન્મનું કારણ છે. ટૂંકમાં બધી ઉપાધિ પ્રકૃતિ બનેલી છે, ઉપાધિનો જ જન્મ થાય, આત્મજન્મ ના થાય. પરંતુ કેનો આદેશ છે કે બધા જન્મનું મૂળ કારણ છે પ્રકૃતિ છે, જેને કે મેટર કહેવાય. એ પ્રકૃતિને તે લોકો હતી ત્યાં એ ત્રણ ગુણોનું અતિક્રમણ કર્યું. હવે પ્રકૃતિ સાથે કોઈ ઉપાધિ રહી નથી, અને માને છે ઇચ્છિત એક રસામ પ્રાપ્તત્વા. આ પ્રકૃતિમાંથી ઉપાધિ મુક્તિ પ્રાપ્ત કરીને અને ચિત એક રસા પ્રાપ્ત કરી છે, એ પોતાનું સ્વરૂપ છે. પ્રકૃતિ સંબંધ અભાવાત, હવે પ્રકૃતિ સાથે કોઈ સંબંધ રહ્યો નથી. મહાસૃષ્ટિ નો ઉત્પત્તિ એટલે પ્રકૃતિ જે થાય તે ખરું. પ્રકૃતિ સાથે સંબંધ હોય તો પ્રકૃતિ જે થાય એ વસ્તુની આપણા પર અસર થાય છે. પ્રકૃતિમાં ઉત્પત્તિ તો આપણી ઉત્પત્તિ થાય, પ્રકૃતિમાં લય તો આપણો લય થાય. પરંતુ પ્રકૃતિ સાથે કોઈ સંબંધ ના હોય,
જે મુક્ત થવું એ આ આનું પરિણામ પ્રયોજન છે. અને તો પછી પ્રકૃતિ ઉત્પત્તિ થાય તો પણ આ જીવન મુક્ત કે વિદેહ મુક્ત મહાપુરુષની ઉત્પત્તિ ન થાય. તથા પ્રલય મહાપ્રલય એટલે મહા મહાસૃષ્ટિ અને મહાપ્રલય એવું કહેવામાં, મહા એટલે કે પ્રાકૃત સૃષ્ટિ પ્રાકૃત લય. તો મહા હિરણ્ય ગર્ભના છે, એવી હિરણ્ય ગર્ભ એટલે બ્રહ્માજી છે ને, એનું આયુષ્ય પૂરું થઈ જાય 100 વર્ષનું, ત્યારે મહાપ્રલય થાય. નહીં તો નૈમિત્ય કે પ્રલય થાય, રોજ બ્રહ્માજી ઊંઘી જાય ત્યારે પણ પ્રલય થાય. આપણું ઊંઘી તો આપણે દૈનંદિન પ્રલય થાય, આ તો મહાપ્રલય. બ્રહ્માજી પણ નાશ પામી ગયા એમ કહો, એમનું પણ ઉપાધિ છે નષ્ટ પૂરી થઈ ગઈ. ન વ્યસંતી ન નશ્યંતી એટલે પ્રકૃતિના નાશ સાથે એમનો નાશ નથી, પ્રકૃતિની સૃષ્ટિ સાથે એમની સૃષ્ટિ નથી. બસ, કારણ કે પ્રકૃતિના સંબંધથી મુક્ત છે. આત્મા નિત્ય મુક્ત છે જ. આપણે જ્યારે ઉપાધિ કે પ્રકૃતિ સાથે સંબંધ માનીએ છીએ અહમ મમનો, ત્યારે પણ કોઈ સંબંધ છે જ નહીં, જે સવારમાં આપણે ચર્ચા કરી રહ્યા છે. એ પ્રકારે આપણે ચિદેક રસતા નિષ્ઠા પ્રાપ્ત કર્યા પછી પ્રકૃતિનો જે થાય તે ખરું, એનો કોઈ સંબંધ રહેતો નથી. પરમ સૂક્ષ્મ બ્રહ્મભાવમ ગતાનામ તેષામ પ્રળય ક્રિયા અવિષયત્વા, આમ જેમણે બ્રહ્મ પણ પ્રાપ્ત કર્યું છે એમને માટે એ લોકો ઉત્પત્તિ પ્રલય એ કશાની અસરથી એમનો વિષય રહેતા નથી. ને કિંચિત ચલનમસ્તુ ઇત્યર્થ, આ પ્રકૃતિ ચલાયમાન છે. ઉત્પત્તિ સ્થિતિ લય ઉત્પત્તિ આ પ્રકારનું ચક્ર ચાલતું જ રહે પ્રકૃતિમાં. એમાં સંબંધ એટલે એમાં અહંભાવ. તો આત્માના જ્ઞાનને કારણે પ્રકૃતિ સાથે સંબંધ થાય. કેવો સંબંધ? તાદાત્મ્ય થાય, અહંભાવ થાય. નાના બાળકો છે ને, પૂળની અંદર પહેલા તો મોટર ગાડી આખા એક શહેરની અંદર 2-5 હોય, એ આવે એટલે લોકો એકદમ આમ દોડા કુદાકૂદ કરવા માંડે, અને પેલા ગાડીની પાછળ વાગી જાય, પેલો જાય પાછળ દોડતા મજા આવે એમને. પછી પેલો સ્પીડ વધારે થાય, આ લોકો થોડી હાલત થાય. એકવાર કશાકને વળગ્યા ને પછી એની સાથે આપણે ખેંચાઈ જાય, તેમ પ્રકૃતિમાં વળગ્યા પછી એનું જે થાય આપણું થાય. તેવી રીતે એની ઉત્પત્તિ એટલે આપણી ઉત્પત્તિ, એનો પ્રલય આપણો પ્રલય. તેષામ પ્રલય ક્રિયા અવિષયત્વાત, પણ આ તો સૃષ્ટિ પ્રલય ક્રિયા સાથે કોઈ ચલન એમનામાં નથી. સમજાયું? સર્ગે પીનો ઉપજાયંતે પ્રલય ન વ્યસંતી છે. સર્ગ એટલે પ્રકૃતિનો પ્રારંભ થાય, ઉત્પત્તિ થાય, સૃષ્ટિ થાય ત્યારે એમની સૃષ્ટિ થતી નથી, અને પ્રકૃતિનો લય થતો લય થતો નથી. નનું બ્રહ્મભાવમ પ્રાપ્તાના મુક્તાનામ બ્રહ્મવિદામ એમ અપ્રાપ્ત પ્રતિષેધ ક્રિયતે. આવું કહેવાની જરૂર શું કામ પડે? બ્રહ્મભાવમ પ્રાપ્તાના મુક્તાનામ, બ્રહ્મભાવ કહો, બ્રહ્મસ્વરૂપ કહો, બ્રહ્મપણું જે પ્રાપ્ત કર્યું છે અર્થાત બ્રહ્મ સાથે ઐક્ય પ્રાપ્ત કર્યું છે એવા મુક્ત મહાપુરુષો છે, એમનો કહેવાય એ તો આપણે જાણીએ છીએ ને. જાણીતું છે કે સંસારથી જન્મ મૃત્યુથી બંધ મુક્ત છે. તો પછી આવું કહેવાનું છે કે મુક્ત થઈ જાય છે એ અપ્રાપ્ત પ્રતિષેધ. કશુંક આપણને પ્રશ્ન જન્મે કે શંકા જન્મે તો પછી એનો ઉત્તર આપવાનો હોય, કોઈ સંભાવના હોય તો ભાઈ તારે ઉડવું નહીં, હવામાં ચાલવું નહીં, પણ ચાલતો જ નથી, પછી ક્યાં એનો પ્રતિષેધ? જે વસ્તુ પ્રાપ્ત જ નથી એનો પ્રતિષેધ કરો તો હું ક્યાં કરું છું? પણ આવી જાત નહીં, ઘણી વાર મા દીકરા વચ્ચે વાતચીત થતી હોય ને, હું ક્યારે કરું છું? કરતો જ નથી, ના કહીશ, હું ક્યારે કરું છું? અપરા અને બીજાની માઓ બધી એટલી બધી એમના ડિસિપ્લિન હોય ને, શું કહેવાનું, શું ના બોલું, શું બોલું, શું નહીં વગેરે, તરત પકડે. હું કરતો જ નથી, શું કામ બોલે છે, શું કામ કહે છે? અહીં પણ જે પ્રાપ્ત નથી ટૂંકમાં આવું કહેવાની જરૂર કેમ પડી? અમે પ્રશ્ન થયો જ નથી કે જ્ઞાની પુરુષનો કોઈ જન્મ થાય, જન્મ મૃત્યુ મુક્ત જાણીએ જ છીએ, તો જાણીતું છે એમ. ઇત ન શંકરીયમ,
હવે શંકા ના કરવી જોઈએ. તો કદાચ હજી થોડું રહી ગયું હોય એટલે બેસા અહીંયા પંચ લગાવી દે છે, કદાચ તમારા મનમાં કંઈક શંકા રહી ગઈ હોય, કારણ કે બીજા આચાર્યોએ જે પ્રકારની વ્યાખ્યા કરી હોય એના વિશે તમારું કંઈક રહી ગયું હોય, એટલે એમને ધ્યાનમાં રાખીને ટીકા પણ કરવામાં આવતી હોય. શિવ વિષ્ણુવાદી લોકે શિવ સારૂપ્યાદી મુક્તિ, એમ કદાચ મેં કહ્યું ને, સારૂપ્ય સામીપ્ય સારૂપ્ય એ પ્રકારનું રૂપ પ્રાપ્ત કરો. સારૂપ્યાદી મુક્તિ ગતાના મુક્તિમ ગતાના, એટલે ઘણા લોકો એને મુક્તિ માને છે. ભગવાન જેવું જ રૂપ પ્રાપ્ત કરવું, એવું ભગવાનના સમયમાં જ કાશીમાં બનાવ. કોણ હતો પેલો, કયો વાસુદેવ કહેવાતો, એ મને સચ્ચુરભૂત આવું જ ભગવાન જેવું રૂપ ધારણ કરે. પુંડરક એ પણ આમ શંખ ચક્ર ગદા આપણે એવું ધારણ કરે ફરે, એટલે એને હું વાસુદેવ છું અવરૂપ ધરાવવાથી. પણ વાસુદેવને ભક્તો છે એ તો ભક્તિના પરિણામે અવરૂપ પ્રાપ્ત કરે, એને સારૂપ્ય મુક્તિ કહેવાય. મહાસૃષ્ટિ પણ એવા લોકોને મહાસૃષ્ટિમાં એમની સૃષ્ટિ થાય, મહાપ્રલય એમ પ્રલય પણ સંભવતી. એટલે મુક્તિને એ પ્રકારની મુક્તિને જે લોકો મુક્તિ માનતા હોય એમને માટે સૃષ્ટિની ઉત્પત્તિમાં ઉત્પત્તિ અને પ્રલયમાં પ્રલય સંભવિત છે. માટે આ પ્રશ્ન આ કહેવું જોઈએ કે નથી, આ મુક્તિમાં નથી. તમે કોને મુક્તિ માનો છો? એ સારૂપ્યને મુક્તિ માનતા હોય તો પછી સૃષ્ટિમાં પ્રલયની ઉત્પત્તિ છે. એટલે ભગવાન એવા પ્રકારની મુક્તિ છે જેમાં પ્રલય ઉત્પત્તિ નથી. એમ કહે ભગવાન જે મુક્તિની વાત કરે છે એ પેલા સારૂપ્ય વગેરે મુક્તિ અલગ છે. તદ્વત બ્રહ્મભાવ ગતાનો આપી, એટલે પેલા લોકોનો તો ઉત્પત્તિ અને લય થાય છે, મારે બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કરવાની પણ થતી હશે એવું આપણે થાય કદાચ. જન્માદિ સ્યાદિ પંડિતનામ આપી સંશય, પંડિતોને સંશય થાય પેલા એ મોક્ષ પ્રાપ્ત કરો એની ઉત્પત્તિ છે તો આની પર થાય કે ના થાય? બ્રહ્મભાવને પ્રાપ્ત કરનારા સારૂપ્યને પ્રાપ્ત કરનારની ઉત્પત્તિ લય થતો હોય તો બ્રહ્મભાવને પ્રાપ્ત કરનારની ઉત્પત્તિ લય થાય એવું કેમ ના બને? એવી શંકા જન્મે તો એટલે અપ્રાપ્ત પ્રતિષેધ નથી, પ્રાપ્ત આવી જાતની શંકા જન્મવાની સંભાવના છે એ દૂર કરવા ભગવાને કહે છે. તો નિવૃત્ત્યર્થમ એ પ્રકારની શંકા નિવૃત્તિ માટે મુમુક્ષુણામ, એટલે આવી જાતની શંકા રહી જાય તો પછી આપણે પ્રયત્ન બહુ એકદમ નિસ્સંદેહ રીતે ના કરી શકીએ, મન મૂકીને ના કરી શકીએ. આપણને ધ્યેય વિશે કંઈક શંકા હોય ને તો આપણે મન મૂકીને પ્રયત્ન ના કરી શકીએ. એટલે કહે છે કે મુમુક્ષુણામ નિર્વિચિકિત્સતયા વિદેહ મુક્તો પ્રવૃત્ત્યર્થમ, મુમુક્ષુઓને વિદેહ મુક્તિમાં કોઈ પ્રકારનો સંશય ના રહે, એટલે પછી કોઈ સંકોચ ના રહે, પ્રયત્નમાં પણ સંકોચ ના રહે. એ પ્રકારે કોઈ પ્રકારના સંકોચ વગર સંશય વગર મોક્ષો આ પ્રકારની મુક્તિમાં પ્રવૃત્ત થાય એ માટે ભગવાને કહ્યું સર્ગે પીનો ભજાયંતે પ્રયન વ્યસંધી છે. તો તમે ક્યાં બી જોવામાં આવ્યું કે પેલાઓનું સર્ગને આ થાય છે? બ્રહ્મવિદ વ્યતિરિક્તાનામ મુક્તાનામ આપી, ટૂંકમાં બ્રહ્મવિદ એટલે બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત થયેલો, બ્રહ્મને આત્મતયા જાણનારા બ્રહ્મવિદ, એટલે એ સિવાયના ટૂંકમાં બ્રહ્મને આત્મરૂપે જાણતા નથી, એને આત્મ સમાન જાણે છે, આત્મરૂપે ન જાણતા હોય એવા મુક્તાનામ આપી, એ પ્રકારે મુક્ત એને મુક્તિ માનનારા, એ પ્રકારે મુક્ત થયેલા. જન્માદિ સમ ઇદમે વચનમ પ્રમાણમ, એટલે ભગવાન આ કહે છે કે આ રીતે મુક્તિ પામેલાનો જન્મ કે લય નથી, એનો થયો હતો કે બીજે મુક્તિ પામેલાનો જન્મ લય છે, એને ભગવાન વાક્ય પ્રમાણ બની જાય છે. વીતહવ્ય જય વિજયાદેશ છે પ્રમાણમ, તદઉપરાંત કથાઓ છે ને બધી. વીતહવ્ય તો મને ખબર નથી પણ જય વિજય તો જાણીએ છીએ, ભગવાનના પાર્ષદો હતા અને ભગવાન જેવું રૂપ ધરાવનાર હતા, ચતુર્ભુજ, અર્થાત અમે સારૂપી મુક્તિ પ્રાપ્ત કરી હતી.
તો એ શાપનો ભોગ બન્યા સનત કુમારો ના, એમની શું હાલત થઈ? તો કે એવી મુક્તિ પ્રાપ્ત આવું થાય બધું? તો જન્મ એ થાય ને, ત્રણ વાર જન્મ એ લીધો ને મૃત્યુ બધું થયું. એટલે એ પ્રકારની આ મુક્તિ નથી. અને એટલે તમે સારું બી પ્રાપ્ત કરો તો જય વિજયની તેમ આવી જાતની સંભાવના છે કે તમારે મૃત્યુ થાય અને જન્મ પણ લેવો પડે. એટલે આ જે મુક્તિ ભગવાન વાત કરે છે એ બ્રહ્મભાવ, બ્રહ્મ સ્વરૂપ પ્રાપ્ત કર્યાની, ઐક્ય પ્રાપ્ત કર્યા જ્ઞાન અને નિષ્ઠારૂપી મુક્તિ. એવમ ગુણ તત્કાર્ય જ્ઞાનસ્ય સમુત્પન્ન જ્ઞાનસ્ય રક્ષા હેતુત્વેને, પછી ગુણ તત્કાર્ય ગુણને એના કાર્યનું આ જ્ઞાન જે છે ને એ શું કરે છે સમુત્પન્ન, એટલે ત્યાં એક અલ્પ વિરામ હોવો જોઈએ. સમુત્પન્ન જ્ઞાનસ્ય રક્ષા હેતુત્વેને, આ ગુણ અને એના કાર્યનું જે જ્ઞાન છે એ જન્મેલા બ્રહ્મજ્ઞાનની રક્ષા માટે છે. એટલે કે એમાં પ્રતિબંધો દૂર કરવા દ્વારા બ્રહ્મજ્ઞાનની નિષ્ઠા કહો, નિષ્ઠા કહો, એના માટે છે. ગુણાતિક્રમ ઉપાયત્વેને, અને ગુણના જ્ઞાનથી આપણે ગુણથી અતિક્રમણ કેમ કરવું એનો આપણે ઉપાય આપે છે. વિદેહ મુક્ત કારણત્વ પ્રતિપાદ્ય, આ પ્રકારે આ ગુણોનું જ્ઞાન જે છે અને કાર્યનું જ્ઞાન એ જે બ્રહ્મજ્ઞાન જન્મ્યું છે એની રક્ષા માટે, અર્થાત એની નિષ્ઠામાં જે પ્રતિબંધકો છે એ દૂર કરવા માટે. અને આ પ્રકારે આ જ્ઞાનથી ગુણનું અતિક્રમણ કેમ કરવું જેથી વિદેહ મુક્તિ પ્રાપ્ત થાય, એટલે આ જ્ઞાન વિદેહ મુક્તિનું કારણ બને છે. એ રીતે ગુણનું અતિક્રમણ રૂપી ઉપાયથી કેવી રીતે વિદેહ મુક્તિ પ્રાપ્ત કરવી એમાં આ ગુણને એના કારણનું જ્ઞાન કારણ બને છે. જન્મેલા જ્ઞાનના રક્ષણ દ્વારા અને ગુણના અતિક્રમણ ઉપાય દ્વારા વિદેહ મુક્તિનું કારણ બને છે. એટલે એમણે વારંવાર કહેવું તો પડે, લોકો ભૂલી જાય ને, આવું કોઈ કોઈ જાણ્યું નથી કે આવા જ્ઞાનથી વિદેહ મુક્તિ પ્રાપ્ત થાય. પણ એટલે એ વિદેહ મુક્તિનો ઉપાય છે એવું ભગવાને કહ્યું, પ્રતિપાદન કરીને. પ્રકૃતિ હે તદ્ગુણાનામ છે મત્શક્તિ સામ, આ પંડિતોની રીત છે બધી. પાંડિત્યનું પ્રદર્શન છે આ બધું. એકવાર હાથમાં લીધું એટલે પછી એને ગમે તેમ કરીને પુરવાર કરવું જ કરવું. એટલે પ્રકૃતિ તદ્ગુણાનામ છે, આ પ્રકૃતિ અને ગુણ મત શક્તિ સામર્થ્યા દેવા સ્વકાર્ય નિર્વાહક્ષમત્વ નતું સ્વત હતી. હવે પણ ભગવાન કહેવા માંગે છે કે પ્રકૃતિ છે એનું એ સામર્થ્ય છે ને, બંધકત્વ, ત્રણ ગુણો બંધકત્વ છે, આ ગુણો સામર્થ્ય ધરાવે છે. કેવું સામર્થ્ય? બંધન કરવા દ્વારા, આપણે બંધન આપણે બાંધવા દ્વારા એવું સામર્થ્ય ધરાવે છે. પ્રકૃતિ સામર્થ્ય ધરાવે છે સર્જનનું, પાલનનું, લયનું, અને વળી પાછું બંધન અહંભાવ દ્વારા બંધન કરવાનું સામર્થ્ય પ્રકૃતિ અને એના ગુણો ધરાવે છે. મત્શક્તિ સામર્થ્ય દેવ, એ કે પ્રકૃતિનું સામર્થ્ય નથી, આ ગુણનું સામર્થ્ય નથી, એ તો મારી શક્તિના સામર્થ્યને કારણે પ્રકૃતિમાં અને ગુણમાં આ બધું કરવાનું સામર્થ્ય આવે છે. પ્રકૃતિ જગત ઉત્પન્ન કરતી હોય, પાલન કરતી હોય, લય કરતી હોય, આ ગુણો બંધન કરતા હોય, મુક્ત કરતા હોય, આ બધું સામર્થ્ય પ્રકૃતિમાં એના ગુણોમાં છે, એનું પોતાનું સામર્થ્ય નથી, એ તો મારા સામર્થ્યને કારણે છે. એટલે સ્વકાર્ય નિર્વાહક્ષમત્વ, પોતાના કાર્યનું નિર્વાહ કરવું એટલે પોતે એ કાર્ય કરવા કરી શકવું, એની ક્ષમતા જે છે એ તો મારે કારણે છે, ન સ્વતઃ એમને, એમને પોતાનામાં નથી. મયા અધ્યક્ષેણે પ્રકૃતિ શું એ તે સચરા, મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ સચરાચરને સર્જન પાલન લય કરે છે. એવી સૂચયતમ, આ પ્રકારની સૂચના દ્વારા સૂચના કરવા માટે પ્રકૃતે સ્વશક્તિ સંબંધવત્વ સ
सर्वभूतोत्पादकत्व से प्रतिपादयते। तो प्रकृति से केवी रीते भगवानी शक्ति अरे प्रकृति तो प्रकृति से ब्रह्म ब्रह्म से भगवान कहे मारी शक्ति द्वारा प्रकृति शक्तिवाई बने से केवी रीते क्यारे बने प्रकृति जारे भगवान सदे संबंधित था त्यारे भगवानी शक्ति ने आवे ने स्वशक्ति संबंधवत्व प्रकृति पोतानी शक्ति धराव के नहीं ये केवी रीते भगवानी शक्ति से संबंधित थाय छे ए प्रकारे प्रकृति पण शक्तिवाळी बने छे केवू तो शुं सर्वभूत उत्पादक ए रीते भगवानी शक्ति साथे संबंधित थईने ए शक्ति प्राप्त करीने प्रकृति पछी आ समग्र जगतनुं उत्पादन करे पालन करे लय करे प्रतिपादय थी एने बे वस्तु भगवान कहे छे प्रकृति केवी रीते मारी संबंधित थाय छे जेथी मारी शक्ति शक्ति प्राप्त करे छे ये शक्ति द्वारा बीजे केवी रीते जगतनी उत्पादन वगैरह करे छे ये पछीना श्लोक में कहे छे। मम यो निर्महद् ब्रह्म तस्मिन् गर्भं दधाम्यहम् संभवः सर्वभूतानां ततो भवति भारत। मूड़ कोयडो छे के युष्मत् अस्मत् प्रत्यय गोचरयोः भगवान अस्मत् प्रत्यय गोचर छे प्रकृति युष्मत् प्रत्यय गोचर छे भगवान दृष्टा छे प्रकृति दृश्य छे विषयी छे विषय छे चेतन छे अचेतन छे इनो संबंध होय ना सके एक स्थाने छे ज नहीं इनो संबंध होय ना सके अन छताय पण संबंध ना होय तो आपणे अनुभवी अनुभवी शकाय पण थई जना जगत होय ना सके जगत की उत्पत्ति थाय छे एनी स्थिति छे एनो लय छे प्रवेश छे नियंत्रण छे बंधन छे मुक्ति छे आ बधी शक्तिओ प्रकृतिना स्तरे छे मायाना स्तरे छे पण माया आ बधुं करवानी क्षमता के शक्ति केम प्राप्त करे छे परमात्मानी शक्तिनो संचार थाय त्यारे। तो केवी रीते ब्रह्मनी परमात्मानी शक्तिनो मायामय के प्रकृतिमां केम संचार केवी रीते थाय छे ए समजावो पड़े। तमे एम कहो कि सूर्यनी शक्तिनो प्रकाश संचार जळमां केम थाय सूर्य प्रतिबिंबित थाय त्यारे जळ पण प्रकाशवान बनी जाय। केवी रीते परमात्माना प्रकृति में जयरे प्रतिबिंबित थाय तरह प्रकृति पण केवी चेतनवंती बने अचेतन प्रकृति चेतनवंती बने केवी रीते एक कोयडो छे। हवे परमात्मा ने प्रकृति की सत्ता जुदी होने कारण बेनो कोई संपर्क ज नहीं तो कोई रीते परमात्मा प्रकृति स्तर पर आवे सूर्य तो त्यां छे जळ तो अहींया छे कोई तो सूर्य आ जळ छे त्यां आवे तो जळ ने पछी प्रकाशमयता प्रदान करी शके एटले आ प्रकारनुं मॉडल तमे कहो दृष्टांत आप्युं कि परमात्मा जाने के सूर्य समान छे आ प्रकृति कहो माया कहो जळ समान छे अने सूर्य जेम जळमां प्रतिबिंबित थाय तो जाने के परमात्मा प्रकृतिमां के मायामां प्रतिबिंबित थाय छे जेवा जेम प्रकाशवान बने तेम प्रकृति पण चेतनवंती बने एक वार पछी बधुं ज काय करवानी बधी क्षमता प्रकृति में चेतनवंती चेतनता प्राप्त थाय करे। तो जेम के आ प्रकाशनी सन्निधि में पेलू आपणो म्यूजिक बॉक्स होय आ बीजा घणा रमकड़ा आवे छे जेमां नानकड़ी सोलर चीप होय तमे रमकड़ाने प्रकाशमां मूको एटले तरत सूर्यना प्रकाशने कारणे पेली नानकडी सोलर चीप होय एटले एमां वीजळी प्रगट थाय अने एने कारणे रमकड़ो पछी जाते प्रवृत्ति करे। ते सेलसबर्गमां आपणे त्यां ज एक रमकड़ो मूकवामां आव्यो छे।
कि हम चाइनीज के एक डॉल से हाथ में एक पंखो छे आओ हम फरवा मारे पंखो एकदम बाड़क जो जो जादू थे जो मैं आश्चर्यचकित थे जो जादू जो क्यों फरवा मारू इन स्वामी जी बैठा बैठा कहीं करे छे पर खरेखर तो वादल हटे ने सूर्य प्रकाशमान थाय हमें पेली नानकड़ी ये सोलर चिप है ने पेली पाषाणी बात तब देखा नहीं आ बाजू त्या थाय पी अंदर जणझणार थाय विजय एम आ चक्कर में नानी मोटर हो फरवा मारे आ सूर्य केवी रीते पोतानी शक्ति संक्रमण करे आ रमकड़ा रमकड़ू ज्यादा चेतनमंत बने એવું જ કંઈક અહીંયા પ્રકૃતિના વિષયમાં ભગવાન સમજાવે છે. એટલે મો યોનિર મહદ્ભમ તસ્મિન ગર્ભમ દધામ્યહમ. આ મહદ બ્રહ્મ છે એટલે કે માયા છે, પ્રકૃતિ છે, મારી યોની છે, એમાં હું ગર્ભ આદાન કરું છું, પ્રદાન કરું છું. એટલે કે ટૂંકમાં આ ગર્ભાધાન દ્વારા પ્રકૃતિને હું શક્તિમાન કે શક્તિમતી બનાવું છું, ચેતનવંતી બનાવું છું. સંભવ સર્વભૂતાનામ તતો ભવતી ભાર હે ભારત. ત્યાર એ કારણે આ પ્રકૃતિમાં ગર્ભાધાન કરવાને કારણે એને શક્તિવધી કરવા દ્વારા, ચેતનવૃદ્ધિ કરવા દ્વારા પછી બધા ભૂતોનો સંભવ ઉત્પત્તિ થાય. આ રીતે બે વસ્તુ કહી કે કર્માર પ્રકૃતિ છે, પ્રકૃતિની શક્તિ છે એ કોની છે, એ પરમાત્માની શક્તિને કારણે છે. તો પરમાત્મા કેવી રીતે પ્રકૃતિ શક્તિમતી બનાવે છે એ પણ ભગવાન એમાં કહ્યું. આ બે વસ્તુ કહેવામાં આવી તો એ સમજાવે છે ટીકામાં. તો હવે પ્રકૃતિ મમ યોનિર મહત બ્રહ્મ, મહત અને બ્રહ્મ બે શબ્દો ભગવાને વાપર્યા પ્રકૃતિ માટે કે માયા માટે. તો મમ ઈશ્વર તો ઉપાધિભૂત, હવે એ તો ઈશ્વરને તમારે સ્વીકારવો પડે. માયા ઉપાધિ અને તમે સર્જન વગેરે આવ્યું ત્યારે તો પરમ બ્રહ્મ સર્જન તો કહી ના શકે ને. પરમ બ્રહ્મ માયા દ્વારા, પ્રકૃતિ દ્વારા સર્જનનું પરોક્ષ કારણ બને, સાક્ષાત કારણ નહીં. મમ ઈશ્વરત્વ એટલે ભગવાન કે હું પરમ બ્રહ્મ છું, પણ ઈશ્વરપણું પ્રાપ્ત કરું. ઐશ્વર્ય પ્રાપ્ત કરું ક્યારે? ઉપાધિભૂતા. પરમ બ્રહ્મને ઈશ્વરત્વ પ્રદાન કરનાર કોણ છે? એની ઉપાધિ. પેલા અભિનેતાને ભિખારી બનાવનાર કોણ છે? એનો વેશ ઉપાધિ કહેવાય. આ ઉપાધિને કારણે ઉપાધિ ધરાવનારા છે એ ભિન્ન ભિન્ન પ્રકારના નામ પ્રાપ્ત કરે, તેમ પરમ બ્રહ્મ પણ આ માયારૂપી ઉપાધિને કારણે ઈશ્વર, ઈશ્વર એવું કહેવાય, ઈશ્વર કહેવાય. ઈશ્વર ઉપાધિ મને ઈશ્વરત્વ પ્રદાન કરવાની ઉપાધિ છે માયા, મદાત્મિકા માયા. એ મદાત્મિક હું જેનો આત્મા છું એ પ્રકારની માયા. અર્થાત માયા ક્યારેય પણ પરમબંધ ભિન્ન ના હોય, અને મદાત્મિકા એટલે મારો આત્મા નહીં પણ હું એનો આત્મા છું. અર્થાત માયા ક્યારેય મારાથી ભિન્ન ના હોય એવી માયા. તો માયા ક્યારે? માયા એટલે અહીંયા શું કહેવામાં આવ્યું? પ્રધાન જેને સાંખ્ય લોકો કે ગુણત્વે સામ્યાવસ્થા લક્ષણ. જ્યાં સુધી આ પ્રકારે પ્રકૃતિમાં ગર્ભાધાન થયું નથી ત્યાં સુધી પ્રકૃતિ કોઈ પ્રવૃત્તિ નહીં. આપણે પ્રલય કહીએ તો પ્રલયમાં જ્યાં કોઈ પ્રવૃત્તિ ક્યારે ના હોય, ત્રણેય ગુણની સામ્યાવસ્થા હોય ત્યારે કોઈ પ્રકારની પ્રવૃત્તિ ના હોય. પછી એમાં વિષમતા આવે એટલે પ્રવૃત્તિ ક્યારે આવે? ભગવાન ગર્ભાધાન કરે ત્યારે, એવું સમજાવે. એટલે માયા કહો ગુણત્ર સામ્યાવસ્થા લક્ષણા પ્રકૃતિ. કારણ કે આપણે માયા શબ્દથી વેદાંતમાં પ્રકૃતિ કરતાં માયા શબ્દ પરિચિત છે, કારણ કે એ સર્જન શક્તિ છે. તો સાંખ્ય લોકો પ્રકૃતિ શબ્દ તો સ્વતંત્ર સત્તા વડે વાપરતા હોય છે, એવી પ્રકૃતિ નહીં. મમ ઉપાધિભૂતા, ભગવાન કે ઈશ્વરત્વ પ્રદાન કરનારી ઉપાધિ એવી આ પ્રકૃતિ છે. એટલે માટે આપણે જેને માયા કહીએ એટલે ભગવાન પ્રકૃતિ શબ્દનો પ્રયોગ કરે એ આપણી માયા શબ્દના અર્થમાં કરે છે. જે સાંખ્ય લોકો પ્રકૃતિ શબ્દના અર્થ એવું નહીં.
વેદાંત એલોકા ભગવાનનો શબ્દ વાપર્યા છે ને એમાં, એટલે પછી વેદાંત એલોકા સતત આ સ્પષ્ટ કરતા જ રહેવું પડે કે આ પ્રકૃતિ એટલે સાંખ્યની પ્રકૃતિ નહીં. લોકો એમણે ભગવાનની સાંખ્યનું વર્ણન કર્યું છે, માનનારા પણ છે. તો માયા એટલે પ્રધાન ખરે કહેવું છે ગુણત્રય સામ્યાવસ્થા લક્ષણ, ત્રણેય ગુણની સામ્યાવસ્થા જ્યાં કોઈ પ્રકારની એટલે પ્રળય અવસ્થા, એને પ્રકૃતિ કહેવામાં આવે કે પ્રધાન કહેવામાં આવે. એ માયા કહો, પ્રકૃતિ કહો, પ્રધાન કહો, જ્યારે ત્રણ ગુણું સામ્યાવસ્થા છે, પ્રળય અવસ્થા, કોઈ પ્રકારની પ્રવૃત્તિ નથી. અને બીજા સૃષ્ટિ સર્જન કરવાનું હોય ત્યારે શું થાય? યોનિહિ, એ મારી યોનિ છે, સર્વભૂત ઉત્પત્તિ કારણ, એટલે આ પ્રકૃતિ છે અને મારી યોનિ છે. યોનિ એટલે કારણ, બધા ભૂતોની જગતની ઉત્પત્તિનું કારણ આ પ્રકૃતિ છે. મુખ્ય કારણ પણ પ્રકૃતિમાં માયામાં રહેલું છે. યા સા, એ યોનિને માયાને પ્રકૃતિને ભગવાન એ શબ્દ નહીં, મહદ બ્રહ્મ એવું કહે. મહત અને બ્રહ્મ એ પ્રકારનું વિશેષણ વાપરે છે. મહત ચેતત બ્રહ્મ, જે મહત પણ છે ને બ્રહ્મ પણ. મહત કેમ? જે મહાન છે માટે. સા સર્વેભ્ય સ્વકાર્યભ્ય મહત્વેન મહદિતિ, આ પ્રકૃતિ કારણ છે. કારણ છે માટે એમાંથી ઉત્પન્ન થતા બધા કાર્ય કરતા કારણ તો મોટું હોય ને. કેમ કે માટીમાં તો અનેક પ્રકારની સંભાવનાઓ છે, ઘડો જ્યારે સર્જાય ત્યારે એની સંભાવના તો મર્યાદિત થઈ ગઈ. એટલે ઘડો એક સ્થળમાં એક ધર્મમાં મર્યાદિત છે, જ્યારે માટી સર્વ રીતે એનાથી ચઢિયાતી છે, મહાન વ્યાપક છે. એટલે કારણને કાર્ય કરતા મહાન કહેવામાં આવે, એટલે એને મહત્ કહેવામાં આવ્યું. એટલે કે જે પોતાના બધા કાર્ય છે, ટૂંકમાં આ જગત વગેરે ઉત્પત્તિ, એના કરતાં ચઢિયાતી મહત છે, મહાન છે. અને પછી બ્રહ્મ સ્વકાર્યાણ બ્રહ્મગત્વેન, એટલે બ્રહ્મ ધાતુમાંથી આ બ્રહ્મ શબ્દ બૃહત્વાદ બ્રહ્મ બૃહિ વૃદ્ધૌ, આ વૃદ્ધિના ધર્મને કારણે એને બ્રહ્મ કહેવામાં આવે. તો બ્રહ્મગત્વેન વા બ્રહ્મ ઉપાદિત્વેન વા બ્રહ્મ એ ઉચ્યતે, એટલે વૃદ્ધિ પોતાના કારણ વૃદ્ધિ કરનારી હોવાને કારણે અથવા બ્રહ્મની ઉપાધિ હોવાને કારણે એને બ્રહ્મ પણ કહેવામાં આવે. આ માયાને મહત કહેવામાં આવે કારણ કે કારણ છે એટલે બધા કાર્યથી મહાન છે કંઈ તુલનામાં. અને બ્રહ્મ કહેવામાં આવ્યો કારણ કે એ પોતાના કાર્ય વૃદ્ધિ માટે જવાબદાર છે અથવા બ્રહ્મની ઉપાધિ છે માટે બ્રહ્મ. આવું જે મહત છે, બ્રહ્મ છે, પ્રકૃતિ છે, માયા છે, તસ્મિન ગર્ભમ દધામી અહમ, એમાં હું ગર્ભ આધાન કરું છું. તો કહે છે તસ્મિન જગત બીજે બ્રહ્મણી અવ્યક્તે, આ જગતનું જે કારણ છે, જે બ્રહ્મની ઉપાધિ છે, જે અવ્યક્ત છે, સાક્ષાત પરંપરા છે, કાર્ય કારણાત્મના પરિણામ સિદ્ધે. તો પ્રકૃતિમાં સર્જન બધું કરવાની બધી સંભાવના પ્રકૃતિમાં છે જ, અને કેટલાક સાક્ષાત કારણ સીધા અને પછી પરંપરા કારણ. પ્રકૃતિમાંથી મહત્તત્વ, અહંકારમાંથી પંચતન માત્રા વગેરે, એટલે એક સાક્ષાત કારણ હોય, જેમ કે મહત્તત્વ અહંકારનું સાક્ષાત કારણ હોય અને પંચતન માત્રાનું પરંપરા કારણ હોય. આમ કારણ તો ખરું, પણ સીધે સીધું કારણ હોય કે પરંપરાથી કારણ હોય. આમ સુવર્ણ કારણ તો ખરું, પણ એમાંથી પછી તાર બને, એમાંથી પછી પેલી કડીઓ બને, એમાંથી પછી કંઠી બને, એટલે કંઠીનું કામ પરંપરા કારણ બને. સીધું કારણ તો તારનું બને, એ બધી કડીનું કારણ બને, એ બધી કંઠીનું કારણ બને, એટલે સાક્ષાત કારણ. એટલે ટૂંકમાં આ પ્રકારની કારણ કાર્ય વ્યવસ્થા જગતમાં છે, એમાં કેટલાક સાક્ષાત કારણો છે અને પરંપરા કારણો છે, એ પ્રકારની આખી શૃંખલા છે જગતમાં. એ પ્રકારે પ્રકૃતિ પરિણામ પામે છે સાક્ષાત કારણ રૂપે. એ દ્વારા પછી એકવાર આ કાર્યકાળનું ચક્ર છે ગતિમાન થયું, પછી ચાલ્યા જ કરે છે. ક્યાંનું ક્યાંય ચાલ્યા કરે છે, પ્રલય સુધી ચાલ્યા કરે. એમાં શરૂઆત તો થઈ, એક બિલિયન બોલને જરાક તમે
એક જનાગન લાકડી અડકાડીને પછી જે આખી પરંપરા શરૂ થાય, એમાં પ્રકૃતિ જે અચેતન હતી એને ચેતનવંતી બનાવી, એટલે જે શરૂ થઈ એમાં સાક્ષાત કારણ તો મહત્તત્વનું, પછી પરંપરા સમગ્ર જગતનું કારણ બને. એ મહત્તત્વ સાક્ષાત અહંકારનું કારણ, પરંપરા એની પછીનું કારણ બને. એટલે સાક્ષાત પરંપરા છે કાર્યકારણાત્મા, એ પ્રકારે કાર્યકારણની આખી શૃંખલા છે એ બધી સર્જા એ માટે. તદચ્છિન્ન ચૈતન્ય ક્ષણ અહમ ઈશ્વર હૈ, તો હવે હું ઈશ્વર. એ ટૂંકમાં ઈશ્વર જે છે હવે મર્યાદિત, એ પરમ બ્રહ્મ જે છે એ મર્યાદિત થયું. કહ્યું પ્રકૃતિ અવચ્છિન્ન ચૈતન્ય, એટલે કે જેમ આકાશ મર્યાદિત થાય ઘટાવચ્છિન્ન ઘટરૂપી ઉપાધિમાં તાદાત્મ્યને કારણે, તેમ પરમાત્મા ચૈતન્ય છે એ પ્રકૃતિમાં તાદાત્મ્યને કારણે એ પ્રકૃતિ પૂર્વ એને મર્યાદિત થયો. એટલે તત્ અવચ્છિન્ન ચૈતન્ય એક લક્ષણો અહમ ઈશ્વર મારું. ભગવાનની ચેતનતા તો અમાપ છે, પણ પ્રકૃતિરૂપી ઉપાધિને કારણે એની ચેતનતા પ્રકૃતિ પૂરી મર્યાદિત થઈ ગઈ. એ ચેતનની મર્યાદા આવી પ્રકૃતિ એની, એટલે એ ઉપાધિ દ્વારા. તદુપહિત અનશક્તિ સંપન્ન, ટૂંકમાં તદુપહિત એની અંદર આમાં ઉપહિત એટલે એમાં રખાયેલો, આ પ્રકૃતિ ઉપાધિ અંદર રહેલો જે પરમાત્મા છે તો અનંત શક્તિ સંપન્ન છે પરમાત્મા. ગર્વમ દધામી, ગર્વમ સ્વ આભાસ લક્ષણ પ્રકૃતિ, એટલે પછી વેદાંતની પ્રક્રિયા આવી કે મારો આભાસ છે, ચિદાભાસ કહો પ્રતિબિંબ કહો, એ હું એને અર્પણ કરું છું, અર્થાત પ્રતિબિંબિત થાઉં છું બસ. એટલે આ આપણી પ્રક્રિયા છે આ વસ્તુને સમજાવવાની. પરમાત્મા કેવી રીતે પ્રકૃતિના સ્તર પર આવે અને પ્રકૃતિ ચેતનથી બનાવે, આ જ રીતે કે જાણે એમાં પ્રતિબિંબિત થાય કે એનો આભાસ પડે. પ્રકૃતિ તદ્ગુણ વિકાર વિજૃંભણ કારણમ, પ્રકૃતિ એના ગુણો અને એનો વિસ્તાર થાય એ મારું કારણ છે. આ ચિદાભાસ કહો દધામી નિદધામી, એ એને નિક્ષિપામી, એમાં હું જાણે કે એને પ્રદાન કરું છું, એમાં પ્રતિબિંબિત થાઉં છું. ભગવાને ગર્ભ સાથે સરખાવ્યો, એનું ગર્ભ પ્રદાન કરું છું, એ દ્વારા એ પ્રકૃતિને હું શક્તિ પ્રદાન કરું છું અને એ પછી બધા કાર્ય પ્રકૃતિ કરી શકે. ગર્ભમ દધામ્યહમ તતો ભવતિ ભૂતાનામ સર્વભૂતાનામ સંભવ ભવતિ ભારત, તતઃ એ તેમાંથી, એટલે શું કઈ વ્યક્તિ છે પાંચમી. હવે તતઃ એટલે, એટલે ભગવાને સંભવ સર્વભૂતાનામ તતો ભવતિ, હે ભારત તતઃ તેમાંથી બધા જ ભૂતોનો સંભવ એટલે ઉત્પત્તિ થાય છે. એટલે તેમાંથી એટલે શું મદાભાસ સંભાવે, ટૂંકમાં મેં આ પ્રકારે આભાસનું આદાન કર્યું એને કારણે જે સામર્થ્ય પ્રાપ્ત થયું પ્રકૃતિને, એટલે મેં પ્રદાન કરેલા સામર્થ્યને કારણે તથા, એટલે ટૂંકમાં પ્રકૃતિમાં જે આ બધું સામર્થ્ય છે તો મારા કારણે છે. મદ આભાસ શક્તિ સમન્વિતા દ્વા, ક્યાં તો આને કારણે પ્રકૃતિ સામર્થ્ય પ્રાપ્ત કરીને કારણે, અથવા તો મારો આભાસ છે એ મારા આભાસ સહિતની જે શક્તિ છે એમાંથી. મહત બ્રહ્મણ પ્રકૃતિ સકાશાત, અથવા જેને મહત કહ્યું, બ્રહ્મ કહ્યું, પ્રકૃતિ કહ્યું, એનાથી એ પણ થાય. એટલે પ્રકૃતિમાંથી ઉત્પત્તિ થાય છે, અથવા પ્રકૃતિને સામર્થ્ય પ્રદાન કરે એમાંથી ઉત્પત્તિ થાય છે, અથવા મારા પ્રદાન કરે સમર્થ બનેલી પ્રકૃતિમાંથી મેં આપેલા સામર્થ્યની ઉત્પત્તિ થાય છે, અથવા મારા ગર્ભાધાનથી સમર્થ બનેલી પ્રકૃતિમાંથી થાય છે, અથવા પ્રકૃતિમાંથી થાય છે. સકાશાત પાંચમી વ્યક્તિઓ તો સકાશાત કે સર્વભૂતાનામ સંભવ ભવતી, સર્વભૂતાનામ મહદાદિ ક્રમેણ આકાશાદિ સકલ ભૂતાનામ, પછી મહત્તત્વ એ સાંખ્યની પ્રક્રિયા છે. તો આકાશાદિ મહત્તત્વ અહંકાર પંચતન માત્ર આકાશવાયુ વગેરે આ બધા ભૂતોનું, અને પછી
भूत कार्याणा पछी परस्पर ए लोग भाई पाचा ये बदा भूत है परस्पर संयोजन भौतिक वस्तु बने चतुर्योदय प्राणी सजाना एम आ चार प्रकार प्राणियों क्यों चार प्रकार उद्भिज त्यार शुरू थे हाँ जरायुज स्वे उद्भिज पी अंडज स्वेदज जरायुज अंडज उद्भिज स्वेदज ये चार प्रकार प्राणी उत्पत्ति समझ उत्पत्ति थे સ્વામી પોતાને સંબંધી ટૂંકમાં એટલે પ્રકૃતિમાંથી બધા ભૂત જન્મે છે કે મારા સામર્થ્યથી સમર્થ બની પ્રકૃતિ જન્મે છે અથવા મેં પ્રદાન કરેલા સામર્થ્ય જન્મે તથાનો અવસ્થા કરવામાં આવ્યો આ પ્રકારે ટૂંકમાં પ્રકૃતિનું સામર્થ્ય તો મેં પ્રદાન કરેલા સામર્થ્યને કારણે છે પણ પ્રકૃતિમાં જન્મે છે સીધે શું જણાય પ્રકૃતિમાં જન્મે પ્રકૃતિમાં ભૂતોનો જન્મ ક્યારે થાય પ્રકૃતિમાં સામર્થ્ય હોય ત્યારે સામર્થ ક્યાં જવું મેં પ્રદાન કર્યું એટલે એ પ્રકાર ભગવાન આ સર્જનની પ્રક્રિયા બતાવે છે કે કેવી રીતે ઈશ્વર જે છે એની આ પ્રકૃતિ ઉપાધિ છે અને એ દ્વારા જગતની ઉત્પત્તિ કેમ થાય છે અહીંયા સમજાવ્યું ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ॐ शांति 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 शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ